वेलकम टू सिल्वर स्पून हीरोज किचन। आज आपणे मस्त गरमीओ में ठंडु ठंडु एवं चीकु शेक बनावीशुं। पण मित्रों, आपणे चीकु शेक एकदम नवी स्टाइल थी बनावाना छीए, तो तमे आखी रेसिपी जोईने जरूर थी एक वखत ट्राई करजो, बधाने बहु ज भावशे। तो चलो आपणे मस्त ठंडु ठंडु चीकु शेक बनावानुं शुरू करिए, ते पण नवा स्वादमां। सौ प्रथम आपणे आवी रीते चीकु लईशुं અને ચીકુને મેં સરસ ધોઈ લીધેલા છે અને હવે આપણે તેની છાલ કાઢી લઈશું અને પછી આવી રીતે આપણે તેના બી કાઢીને ઝીણા ઝીણા કટકા કરી લઈશું। તો મિત્રો, આપણે બે ચીકુના સરસ ટુકડા કરી લીધેલા છે, તેને આપણે આવી રીતે મિક્સર જારમાં લઈ લઈશું। પછી તેની અંદર ઉમેરીશું એક કપ દૂધ। પહેલાં આપણે એક કપ ઉમેરીશું અને એક ટેબલ સ્પૂન ખાંડ। મિત્રો, અહીં મારા ચીકુ બહુ જ મીઠા છે એટલે દૂધના ભાગની જ ખાંડ ઉમેરીશું। ખાંડ તમે વધઘટ તમારા સ્વાદ મુજબ કરી શકો છો। પછી તેની અંદર ઉમેરીશું કાજુ બદામ આઈસ્ક્રીમ, 1/4 કપ છે। આઈસ્ક્રીમ ઉમેરવો બિલકુલ ઓપ્શનલ છે, તમારે ન ઉમેરવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો। અને હવે આપણે ઉમેરીશું આપણું સિક્રેટ ઇન્ગ્રીડિયન્ટ એટલે કે ચોકલેટ। મિત્રો, જે આપણી ડેરી મિલ્કની ચોકલેટ હોય છે તે જ ચોકલેટ છે, પણ અમારી ચોકલેટ પેકેટની અંદર જ પીગળી ગયેલી છે એટલે કે તેની ઉપર વજન આવી ગયું હોવાથી તે શેપ તેનો વિખાઈ ગયો છે। 10-10 વાળી 2 ડેરી મિલ્ક છે આ। ડેરી મિલ્કની ક્વોન્ટિટી પણ તમે વધ ઘટ કરી શકો છો, અને ડેરી મિલ્ક ઘરમાં ન હોય અને આવી રીતે ઘરમાં ચોકલેટ સિરપ હોય તો તમે તે પણ ઉમેરી શકો છો। હવે આપણે એકવાર તેને પીસી લઈશું। તો મિત્રો, આપણે એકવાર પીસી લીધેલું છે અને પછી પાછો આપણે આવી રીતે બીજો કપ દૂધ ઉમેરીશું। અને મિત્રો, તમારે આની અંદર બરફના ટુકડા ઉમેરવા હોય તો તમે ઉમેરી શકો છો। અહીં મારી બધી વસ્તુ ચીલ્ડ છે એટલે હું તેની અંદર બરફ નથી ઉમેરતી। પાછું આપણે એક વખત ફેરવી લઈશું। તો મિત્રો, આપણે સરસ બીજી વખત પીસી લીધેલું છે, બધું સરસ મિક્સ થઈ ગયું છે। તો હવે તેને આપણે આવી રીતે સર્વ કરી લઈશું। તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો શેક થીક થયો છે। સાથે આપણે આવી રીતે ચોકલેટ સોસને ગ્લાસમાં આવી રીતે કરી લેશું, તમે જોઈ શકો છો। અને તેની અંદર આપણે ઉમેરી દઈશું આપણો ચીકુ ચોકલેટ આઈસ્ક્રીમ શેક। તમે જોઈ શકો છો કેટલો સરસ આપણો ગ્લાસ લાગી રહ્યો છે। અને આવી રીતે ઉપરથી પણ ચોકલેટ રેડીને તેને ગાર્નિશ કર્યું છે, તમે ચોકલેટને ગ્રેટ કરીને પણ ઉમેરી શકો છો। તો મિત્રો, તૈયાર છે આપણું મસ્ત ઠંડુ ઠંડુ ચીકુ ચોકલેટ આઈસ્ક્રીમ શેક। હું આશા રાખું છું કે તમને મારી આ રેસીપી જરૂરથી પસંદ આવી હશે। તો મિત્રો, તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરો અને તમારા ફ્રેન્ડ ઓર ફેમિલી સર્કલમાં શેર કરો, જેથી તે લોકો પણ મસ્ત આવું ચીકુ ચોકલેટ શેક ઘરે બનાવી શકે। તો ફ્રેન્ડ્સ, રેસીપીમાં આટલું જ, હવે નવી રેસીપી સાથે મળીશું, ત્યાં સુધી આવજો, થેન્ક યુ।